हेलो स्टूडेंट, आज आपने शून्य क्रमनी प्रक्रिया और प्रथम क्रमनी प्रक्रियाओं विषे भणीशुं, राइट। तो शून्य क्रमनी प्रक्रिया में शुं आवशे, तो कि जे प्रक्रियकनी सांद्रतानो घातांक शून्य होय, राइट, एवी प्रक्रिया ने अपने शुं कहीए छे, शून्य क्रमनी प्रक्रिया कहीए छे। वेग चले छे आर जीरो, राइट, एटले के वेग एनी सांद्रताना शून्य घातांक में है, राइट। चले जगह आपने के लखी नाखीए तो शू थी जाए, वेग बराबर के आर जीरो नी सांद्रता केटली, अरे आर जीरो नी घात केटली, तो के शून्य, राइट। कोईनो पण घात शून्य होय तो एनो आंसर शू आवे, एक, एटले वेग बराबर आपणने शू मळे, के। आपनी पासे बीजू एक सूत्र छे, वेग बराबर माइनस डीआर ना छेद में शू छे डीटी, अने वेग बराबर बीजू शू मळ्यु के, तो आपने एवुं लखी शकीए के वेग बराबर माइनस डीआर ना छेद में डीटी बराबर के छे। हवे आ डीटी भागाकार में छे तो ए आ बाजू जशे, तो गुणाकार में आ माइनस छे एनी जगह आपने आ साइडनी माइनस करी दईए तो शू थई जाए, डीआर बराबर माइनस के इंटू डीटी, राइट। हवे शू करवानुं छे, तो कि बंने बाजुए आपने संकलन करिए, तो बंने बाजू संकलन करता आपने एक सूत्र मळशे, आर बराबर माइनस के टी प्लस आई, अने आई बराबर शू छे तो कि संकलन अचळांक छे। हवे आपने शू करवानुं छे, तो कि टी बराबर जीरो एटले कि शरूआतना समयने आपने टी बराबर जीरो लईए त्यारे आर बराबर शू थई जाए, तो कि आर जीरो। हवे आ बंने किंमत आपने आपना समीकरणमां मूकीए तो आपनुं समीकरण आरनी जगह शू थई जाए, आर जीरो के गुणिया टी हतुं एनी जगह टी बराबर जीरो वत्ता आई, कोईपण संख्याने जीरो वडे गुणीए तो आंसर जीरो थई जाए, एटले आपणने सूत्र शू मळशे, आर जीरो बराबर आई, राइट। हवे आपना सूत्रनी अंदर क्यूँ सूत्र हतुं आपनुं, तो कि आर बराबर माइनस के टी वत्ता आई, एनी अंदर आपने शू करीए आईनी किंमत मूकीए, शू, तो कि आई बराबर आर जीरो, तो आपणने आ सूत्र मळशे के आर बराबर माइनस के टी वत्ता आर जीरो, राइट। आ आर जीरो प्लस छे, आ आर जीरो प्लस छे, आ आर जीरो ने आ बाजू लई आईए तो शू थई जाए, माइनस, एटले शू लखाय, आर जीरो माइनस आर बराबर आ के टी माइनस छे ए बीजी साइड जाए तो प्लस, बराबर शू थई जशे, के टी प्लस, डन। अने अहीं आपने के ने सूत्र करता बनाईए तो आ टी क्या जतो रहे भागाकारमां, तो आपणने सूत्र मळशे के बराबर आर जीरो माइनस आर एना छेदमां टी, राइट। तो आ आपणने मळ्युं शून्य क्रमनी प्रक्रिया माटे वेगनुं समीकरण, राइट। हवे आपने एनी माहिती मेळवीए आलेख द्वारा, राइट। तो ज्यारे आपने एनो आलेख दोरीए तो ए आलेख आपणने सीधी रेखा मळे छे, राइट। अने बीजुं शुं कीधुं छे, तो कि ए आलेखने आपने सरखावानुं छे वाय बराबर एम एक्स प्लस सीना स्वरूपमां, राइट। तो आरने आपने वाय धारीए, के बराबर एम धारीए, एटले माइनस के बराबर टी बराबर एक्स अने सी बराबर आर जीरो, राइट। ज्यारे आपने सांद्रता वर्सिस टाइमनो आलेख दोरीए तो ए आलेख आपणने सीधी रेखा मळे, राइट। अने ए सीधी रेखामां જ્યાં અહીંયા છેદે છે, રાઈટ, એટલે એનો આંતરછેદ કે જે વાય અક્ષને છેદે છે એ શું મળશે, આર ઝીરો મળશે, રાઈટ। એક વસ્તુ હંમેશા યાદ રાખો કે જ્યારે આપણે આલેખ દોરીએ ને તો આ બધા ટર્મ્સ આલેખની અંદર આવી જવા જોઈએ, રાઈટ। હવે આપણે કોના વર્સિસ કોનો આલેખ દોર્યો, તો કે આર વર્સિસ ટીનો આલેખ દોર્યો, તો એ બે યુઝ થઈ ગયા। આંતરછેદ એટલે શરૂઆતની સાંદ્રતા થશે, આર ઝીરો થશે, બાકી શું રહ્યું, કે માઇનસ કે, તો માઇનસ કે બરાબર આપનો શું થઈ જશે, ઢાળ થઈ જશે, રાઈટ। એટલે આ રીતે આપણે શું કરી શકીએ, આલેખ દોરી શકીએ। બીજું હવે એના ઉદાહરણ આપવાના છે, તો કેટલીક ઉત્સેચક ઉદ્દીપનની પ્રક્રિયાઓ શૂન્યક્રમની હોય છે, ધાતુની સપાટી ઉપરની જે પ્રક્રિયાઓ થાય છે એ ઘણી પ્રક્રિયાઓ શૂન્યક્રમની હોય છે, ઊંચા દબાણે પ્લેટિનમ ઉદ્દીપકની ઉપર એમોનિયાના વિઘટનની પ્રક્રિયા શૂન્યક્રમની છે, રાઈટ। એમોનિયા છે એની 1130 કેલ્વિન તાપમાને પ્લેટિનમ ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયા કરીએ તો શું મળે છે, તો કે N2 અને 3H2O, આ પ્રક્રિયા બી શૂન્યક્રમની છે, રાઈટ। અહીંયા આપણે પ્લેટિનમનો ઉદ્દીપક તરીકે ઉપયોગ કરીએ છીએ, અને ઊંચા દબાણે પ્લેટિનમ ધાતુની સપાટી વાયુના અણુઓથી કેવી હોય છે, સંતૃપ્ત હોય છે, આથી પ્રક્રિયાની પરિસ્થિતિમાં વધારે ફેરફારો કરવા છતાં NH3ની સાંદ્રતા બદલાતી નથી, રાઈટ। એના એટના લીધે શું કહી શકાય, તો કે પ્રક્રિયાનો વેગ સાંદ્રતાથી કેવો છે, અચળ છે, કારણ કે આપણે પ્રથમ શૂન્યક્રમ માટે વેગનું સૂત્ર શું મળે છે, વેગ બરાબર ખાલી કેદ લખીએ છીએ, રાઈટ, એની આર ઝીરોની સાંદ્રતા, આર ઝીરો હતું, રાઈટ, પ્રક્રિયકોની સાંદ્રતા એની ઘાત આપણે ઝીરો લખતા હતા, અને એનો ઘાત ઝીરો લઈએ એટલે આન્સર 1 મળતો હતો, રાઈટ। એટલે કે વેગ પર સાંદ્રતા
વેગના સૂત્રમાં સાંદ્રતા આવતી જ નથી, એટલે એ સાંદ્રતાથી કેવું છે, સ્વતંત્ર છે, રાઈટ? અને પ્રક્રિયાનો ક્રમ શૂન્ય જ રહે છે. ઉદાહરણ તરીકે ગોલ્ડની સપાટી ઉપર એચઆઈનું ઉષ્મીય વિઘટન, એ પણ કયા ક્રમની પ્રક્રિયા છે? તો કે એ પણ શૂન્ય ક્રમની પ્રક્રિયા છે. ઓકે, નેક્સ્ટ છે પ્રથમ ક્રમની. હવે પ્રથમ ક્રમ એટલે શું? તો કે વેગ ચલે છે, શું આવશે? જે સાંદ્રતા છે એ સાંદ્રતાનો ઘાતાંક કેટલો આવશે? એક આવશે, રાઈટ? એટલે જો જે પ્રક્રિયાનો વેગ પ્રક્રિયક આરની સાંદ્રતાના એક ઘાતાંકને બરાબર હોય તેને આપણે શું કહીએ છીએ? પ્રથમ ક્રમની પ્રક્રિયા કહીએ છીએ, રાઈટ? હવે આ ચલે છેનો સિમ્બોલ કાઢી નાખીએ તો આપણે શું લખીએ? બરાબર કે ગુણ્યા આરની સાંદ્રતાની એક ઘાત, રાઈટ? અને માઇનસ ડીઆરના છેદમાં ડીટી તો આપણને ખબર જ છે. હવે શું કરીશું? તો કે આ જે ડીટી છે એ ડીટીને ઉપર લઈ જઈએ અને આ જે આર છે એ આર ક્યાં જતો રહેશે? નીચે ભાગાકારની અંદર જતો રહેશે, રાઈટ? એટલે આપણને સૂત્ર શું મળશે? ડીઆરના છેદમાં આર બરાબર માઇનસ કે ઇન્ટુ ડીટી, કારણ કે આપણે સંકલન કરવાનું છે, રાઈટ? આ માઇનસ આ બાજુ છે એટલે માઇનસ ક્યાં લઈ જઈએ? આપણે જમણી બાજુ લઈ જઈશું, રાઈટ? હવે જ્યારે આપણે આમાં સંકલન કરીએ તો એના સંકલન કરવાથી આપણને એક ઇક્વેશન મળે છે, એલએન આર બરાબર માઇનસ કે ટી વત્તા, અહીંયા એક નહીં આવે, અહીંયા શું આવશે? આઈ આવશે, રાઈટ? એટલે આઈ બરાબર શું થશે? સંકલન અચળાંક. જે પ્રમાણે આપણે પ્રથમ ક્રમની પ્રક્રિયામાં, સોરી, શૂન્ય ક્રમની પ્રક્રિયામાં કરીને એ જ વસ્તુ આપણે આમાં કરવાની છે. શું કરવાનું? તો કે ટી બરાબર શું લેવાનું? ઝીરો લેવાનું. તો એ જ ટાઈમે આર બરાબર શું લઈ લઈશું? તો કે આર ઝીરો લઈ લઈશું. તો અહીંયા જુઓ આપણે શું કર્યું, કિંમત મૂકીએ, એલએન આર છે એની જગ્યાએ એલએન આર ઝીરો, માઇનસ કે ટીની જગ્યાએ ઝીરો વત્તા આઈ. તો આખું ટર્મ, રાઈટ, કે ને ઝીરો વડે ગુણીએ એટલે આખું ટર્મ ઝીરો થઈ જશે, એટલે આપણને શું બચશે? તો કે એલએન આર ઝીરો બરાબર શું આવશે? આઈ. તો એ કિંમત આ સમીકરણમાં મૂકીએ, અહીંયા જે આઈ છે, રાઈટ, એ આઈની જગ્યાએ આપણે શું મૂકીશું? એલએન આર ઝીરો. એટલે આપણને આ એક સૂત્ર મળશે કે એલએન આરની સાંદ્રતા બરાબર માઇનસ કે ટી વત્તા એલએન આર ઝીરો, રાઈટ? હવે શું કરીશું? તો કે આર આર વાળા ટર્મને એક બાજુ લઈ આવીએ, તો આ આર વાળું ટર્મ પ્લસ છે, આ બી પ્લસ છે, તો એ ટર્મને આ બાજુ લઈ આવીએ તો માઇનસ થઈ જાય, અને કેટી વાળું ટર્મ માઇનસ છે અને આ બાજુ લઈ જઈએ તો એ પ્લસ થઈ જાય, રાઈટ? હવે આ એલએન આર ઝીરો માઇનસ એલએન આર છે, રાઈટ? લોગેરિધમ છે, એલએન ફોર્મમાં છે, માઇનસ છે, તો માઇનસ હોય તો હંમેશા શેમાં જાય? ભાગાકારમાં. એટલે એમાં શું લખાશે? એલએન આર ઝીરો એના છેદમાં શું લખાશે? એલએન આર, રાઈટ? હવે કે ટી બરાબર આ છે ને, તો કે બરાબર શું થઈ જશે? તો કે ટી ગુણાકારમાં છે, તો કે ક્યાં, ટી ક્યાં જતો રહેશે? ટી ભાગાકારમાં. એટલે આપણને સૂત્ર શું મળશે? કે બરાબર એકના છેદમાં ટી ગુણ્યા એલએન આર ઝીરોના છેદમાં આર મળશે, રાઈટ? હવે આપણે એને લઘુ ગુણક સ્વરૂપમાં લખીએ એટલે 2.303 લોગ લખાશે, રાઈટ? તો એ કઈ રીતે લખાશે? તો આ તમને લોકોને કદાચ કન્ફ્યુઝિંગ થાય, તો આપણે જે આ સૂત્ર મેળવ્યું, રાઈટ, એમાં ડાયરેક્ટ આપણે એને લોગેરિધમ ફોર્મમાં લખવું હોય તો શું લખાય? કે બરાબર ટી છેદમાં છે, રાઈટ, એલએનની જગ્યાએ શું લખવાનું? તો કે 2.303 લોગ. એટલે આ લોગ લખી દીધું, 2.303 આર ઝીરોની સાંદ્રતા છેદમાં આર સાંદ્રતા. એટલે આર ઝીરો એટલે શું? શરૂઆતની સાંદ્રતા, રાઈટ? અને આર એટલે શું? અંતિમ સમયની, રાઈટ, જ્યારે ટાઈમ બદલાય ત્યારની સાંદ્રતા. તો આપણને આ સૂત્ર મળી ગયું, રાઈટ? આ સૂત્ર લખશો તો પણ ચાલશે, પણ આ સૂત્ર ક્યાંથી આવ્યું? તો કે આપનું જે ઉપરનું સૂત્ર હતું. કયું ઉપરનું સૂત્ર? તો કે આ વાળું જે સૂત્ર હતું, કે ટી બરાબર એલએન આર ઝીરો માઇનસ એલએન આર, રાઈટ, એ પહેલાં આ જે સૂત્ર આપને આપેલું હતું, રાઈટ, એલએન આર બરાબર માઇનસ કે ટી વત્તા એલએન આર ઝીરો. તો એની જગ્યાએ આપણે શું કરવાનું? એલએનની જગ્યાએ 2.303 લોગ મૂકવાનું, પછી એના વડે આપણે ભાગવાનું ને એવું બધું કરવું પડે, રાઈટ? તો એના એ મેથડ કરતાં તમે યાદ રહે તો ઠીક છે તમને લોકોને, નહીતર આપણે ડાયરેક્ટ શું કરવાનું? હમણાં જે છેલ્લું સમીકરણ મેળવ્યું એ છેલ્લા સમીકરણની અંદર, એટલે કે આ વાળા સમીકરણની અંદર આપણે શું કરવાનું? ડાયરેક્ટ એને લોગેરિધમ ફોર્મમાં ફેરવી દેવાનું, રાઈટ? અને બંને બાજુએ પ્રતિઘાતાંક લઈએ, કયા સમીકરણના? તો કે આ વાળું જે સમીકરણ, જે ઉપરનું આ લોગ વગરનું જે સમીકરણ હતું, એની બંને બાજુ આપણે પ્રતિઘાતાંક લઈએ તો આપણને શું મળે? આર બરાબર આર ઝીરો ઇન્ટુ ઈ રેસ ટુ માઇનસ કે ટી, રાઈટ?
પણ તમને લોકોને જ્યારે દાખલા પૂછે પ્રથમ ક્રમની પ્રક્રિયા માટેના, રાઈટ, તો એના માટે આપને આ જ સૂત્ર તમારે લોકોએ શું કરવાનું, યાદ રાખવાનું. કેમ? તો કે આ સૂત્ર તમને લોકોને ઇઝી પડશે, રાઈટ. અને એક્ઝામમાં જે ઇઝી વસ્તુ હોય એ જલ્દીથી તમને લોકોને યાદ રહી જાય, રાઈટ. હવે આપણે આના માટે ગ્રાફ દોરીએ. તો જ્યારે આના માટે આપણે ગ્રાફ પ્લોટ કરીએ, તો ગ્રાફ કઈ રીતે દોરાય? જો તમને બંને સમીકરણ આપેલા છે, ln r નું બી આપેલું છે અને લોગેરિધમ ફોર્મનું બી આપેલું છે, રાઈટ. તો અહીંયા જે લોગ છે કાં તો ln r છે એના બરાબર y લઈએ, k અથવા તો 2.303 એને આપણે m લઈએ, t બરાબર x લઈએ, અને r0 વાળી જે સાંદ્રતા છે ln r0 અથવા તો log r0 એને આપણે શું કહીશું? તો કે સાંદ્રતા c કહીશું, રાઈટ. એને આપણે સરખાઈએ y બરાબર mx વત્તા c ના સ્વરૂપમાં. તો જ્યારે આપણે એનો ગ્રાફ પ્લોટ કરીએ તો એ ગ્રાફ આપણને કેવો મળે છે? તો કે સીધી રેખા મળે છે, રાઈટ. તો એના ગ્રાફ પ્લોટ કરવામાં ગ્રાફ કેવી રીતે દોરાશે? તો કે ln r વર્સિસ સમયનો જ્યારે આપણે આલેખ દોરીએ તો એ આલેખ આપણને આ રીતે આકૃતિમાં બતાવ્યો છે એ પ્રમાણેનો મળશે, રાઈટ. કઈ રીતે મળ્યો? જોયું તમે લોકો બધાએ, રાઈટ. આ આપણને શું મળ્યો? તો કે ગ્રાફ મળ્યો, રાઈટ. હવે ln r અને સમય વર્સિસ આપણે આલેખ દોરીએ છે, રાઈટ. તો આ જે આંતરછેદ છે એ આંતરછેદ કોના બરાબર મળશે? તો કે ln r0, શરૂઆતની જે સાંદ્રતા હતી એના બરાબર. બાકી શું રહેશે? તો કે k રહ્યો, રાઈટ. તો k બરાબર શું આવશે? ઢાળ બરાબર શું આવશે? માઇનસ k. અથવા તો જો આ એલએનની જગ્યાએ લોગેરિધમ ફોર્મમાં લઈએ તો ઢાળ બરાબર શું મળશે? માઇનસ કેના છેદમાં 2.303 મળશે, રાઈટ. તો આ રીતે આપણે શું કરી શકીએ? પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે પણ આપણે ઢાળ દોરી શકીએ, રાઈટ. જો તમને અહીંયા લોગેરિધમ ફોર્મનો ઢાળ આપેલો છે, આમાં એક મિસ્ટેક છે. શું મિસ્ટેક છે? અહીંયા એલએન r0 છે, ત્યાં શું આવશે? લોગ r0 આવશે, રાઈટ. જે તમને લોકોને સમજ પડી શકે, રાઈટ. જો હવે બીજું શું કીધું છે કે જો આ પ્રથમ ક્રમની પ્રક્રિયાના સંકલિત સ્વરૂપનો લોગ r0ના છેદમાં r બરાબર k ના છેદમાં 2.303 × t ઉપરથી આપણે જો આલેખ દોરીએ તો એ આલેખ જો આપણને થોડોક અલગ આપેલો છે, રાઈટ. આખો ઊંધો ઝીરોમાંથી આલેખ સ્ટાર્ટ થાય છે અને ત્યારે એના ઢાળનું મૂલ્ય પ્લસ મળે છે, છે કેના છેદમાં 2.303 જેટલું મળે છે, રાઈટ. અને આ આલેખ આંતરછેદ રચતો નથી. ઓકે, ચલો નેક્સ્ટ છે. હવે અલગ અલગ ટાઈમ હોય તો અલગ અલગ ટાઈમ માટે આપણે પ્રથમ ક્રમની પ્રક્રિયાનું સૂત્ર મેળવીએ, રાઈટ. આપની પાસે એક સૂત્ર હતું. કયું સૂત્ર હતું? તો કે ln r બરાબર માઇનસ kt વત્તા ln r0, રાઈટ. આ સૂત્ર આપની પાસે હતું. હવે આપણે ટીની જગ્યાએ t1 લઈએ તો આપનું સૂત્ર શું થઈ જાય? ln r બરાબર માઇનસ kt1 પ્લસ ln r0. ટી બરાબર t2 લઈએ તો આપણને બીજું સૂત્ર શું મળે? ln r2, રાઈટ. હવે આપણે t1 લઈએ ને તો t1 માટે જે r મળે ને એને આપણે શું કહેવાય? r1. અને t1 માટે t2 માટે જે r મળે એને શું કહીએ? r2, રાઈટ. અહીંયા ln r0 છે તો એ ln r0 શું છે? શરૂઆતની સાંદ્રતા છે, રાઈટ. તો શરૂઆતની સાંદ્રતા ln r0 છે, રાઈટ. t1 સમયે, રાઈટ, ધારો કે તમારો ટાઈમ 10 મિનિટ કાં તો 10 સેકન્ડ છે તો ત્યારની જે સાંદ્રતા છે એ તમારી r1 થઈ, રાઈટ. પછી કોઈ બીજો ટાઈમ લઈએ તો એના માટેની સાંદ્રતા r2 થઈ, રાઈટ. એટલે t1 જેટલો લો એ સમયે એની જે સાંદ્રતા હોય એને આપણે શું કહીએ? r1. t2 સમયે જે સાંદ્રતા હોય એને શું કહીએ? r2, રાઈટ. હવે આપણે શું કરવાનું છે? તો કે આ સમીકરણને નંબર આપેલા છે 7a અને 7b. તો 7a માંથી 7b ને આપણે માઇનસ કરવાનો છે, રાઈટ. શું કરવાનું છે? 7a માંથી b ને, એટલે ડાબી બાજુમાંથી ડાબી બાજુને, જમણી બાજુમાંથી જમણી બાજુને. તો ડાબી બાજુ શું છે? તો કે ln r1 માઇનસ શું થઈ જશે? ln r2, રાઈટ. હું પહેલાં તમને લોકોને ડાબી બાજુનું કરીને બતાવું. હવે અહીંયા બે વચ્ચે માઇનસ છે, લોગેરિધમ ફોર્મ છે, એટલે શું લખાશે? ln r1 ના છેદમાં r2, રાઈટ. આ રીતે તમે લોકો ડાબી બાજુ લખી શકશો. હવે જમણી બાજુ જોઈએ. જમણી બાજુ શું છે? તો કે પહેલાં 7a લખો. તો કે માઇનસ kt1 પ્લસ ln r0, એમાંથી આપણે માઇનસ કરવાનું છે 7b ને. માઇનસ કરીશું ને એટલે આ બંને ટર્મની જે સાઇન છે ને એ સાઇન બદલાઈ જશે, એટલે પ્લસ છે એ માઇનસ થઈ જશે, જે માઇનસ છે એ પ્લસ થઈ જશે. એટલે kt2 માઇનસ છે ને એ શું થઈ જશે? પ્લસ.
के टी टू थी जैसे राइट अने माइनस आ एल एन आर जीरो है ये प्लस है ये माइनस थी जैसे एट शू एल एन आर जीरो एल एन आर जीरो प्लस एल एन आर जीरो माइनस बाद थी जैसे रहे शू खाली जमणी बाजुए माइनस के टी वन प्लस के टी टू राइट जो है माइनस के टी वन माइनस माइनस प्लस थी गया एट्ले प्लस के टी टू हवे अपने शू करिए आने से इंटरचेंज कर नाखी एट अपने आ रीते लखी सके प्लस वाला ने पहला लखो पची माइनस वाला ने एट्ले के कॉमन एट रेसे शू तो कि टी टू माइनस टी वन तो आपू सूत्र शू थी गयु जो डाबी बाजू तो ऑलरेडी आपने कर दीधु एल एन आर वन छेद में आर टू बराबर माइनस सॉरी बराबर के छेद इन टू टी टू छेद में टी वन थी जैसे राइट एट ये आपू सूत्र थी गयु हमें एल एन है तो एल एन में आपने सीम्पल लॉगेरिदम स्वरूप में फेरवु हो तो शू करने तो कि एल एन की जगह टू पॉइंट थ्री नॉट थ्री लखी दई है आर वन छेद में आर टू बराबर के गुणिया टी टू माइनस टी वन राइट हमें टू पॉइंट थ्री नॉट थ्री गुणाकार में है तो आ बाजू जैसे तो क्या आई जैसे भागाकार में आई जैसे तो आ थी गयु आपनू सूत्र राइट ત્યારે જ્યારે આપણને સાંદ્રતા શોધવી હોય ત્યારે આ જ સૂત્રનો ઉપયોગ કરીને આપને જો કે શોધવું હોય તો શું કરવાનું તો કે આમાંથી કેને સૂત્ર કરતાં બનાવી દેવાનું જે ભાગાકારમાં છે એ ગુણાકારમાં જતું રહેશે અને આ જે ગુણાકારમાં છે એ ક્યાં આવી જશે છેદમાં તો જુઓ છે ટી ટુ માઇનસ ટી વન ગુણાકારમાં હતું તો એ છેદમાં થઈ ગયું અને બીજું શું થઈ ગયું તો કે હા આ એલ એન સ્વરૂપમાં છે લોગેરિધમ સ્વરૂપમાં રાખીએ તો આ ટુ ઝીરો 2.303 ભાગાકારમાં છે તો જુઓ એ ગુણાકારમાં આવી ગયું ઉપર આવી ગયું રાઈટ એટલે સિમ્પલ છે કશું જ નથી કરવાનું તમારે લોકોએ ખાલી શું કરવાનું એલ એન હોય તો એલ એનની જગ્યાએ તમારે એને લોગેરિધમ સ્વરૂપમાં લખી રાખવાનું કેમ તો કે દાખલા કરવા માટે તમને ઇઝી રહેશે રાઈટ હવે શું કીધું છે કે જો ટી વન બરાબર શૂન્ય હોય તો આર વન બરાબર શું થઈ જાય આર ઝીરો થઈ જાય અને ટી સમય પછી ટી ટુ બરાબર ટી થાય તો આર ટુ બરાબર શું થઈ જાય આર થઈ જાય રાઈટ એટલે કે આપનો જે આ ટી વન છે રાઈટ એ ટી વન બરાબર આપણે ઝીરો લઈએ તો આર વન બરાબર શું થઈ જાય આર ઝીરો એટલે કે શરૂઆતની ઝીરો સમયની સાંદ્રતા રાઈટ અને પછી ટી ટુ બરાબર ટી લઈએ એટલે ધારો કે દસ મિનિટ લઈએ તો અહીંયા આર ટુ બરાબર શું લખીએ આર કાં તો દસ મિનિટ હોય તો આપણે શું લખીએ આર ટેન લખીએ રાઈટ એટલે આવી રીતે તમે ઉપરનું ઇક્વેશન યાદ રાખશો તો પણ કશો વાંધો નથી રાઈટ આ તમને લોકોને યાદ ના રહે આ ના ફાવે તો પણ ચાલે તમને લોકોને ખાસ એક ઇક્વેશન આ કેમ યાદ રાખવાનું કે બરાબર આ વાળું છેલ્લું વ એકના છેદમાં ટી એલ એન આર ઝીરોના છેદમાં આર જ્યારે આપની પાસે એક જ ટાઈમ હોય રાઈટ ખાલી અંતિમ સમય હોય શરૂઆતનો સમય ઝીરો હોય તો જ આ સૂત્રનો આપણે યુઝ કરવાનો રાઈટ બાકી આપણે કયા સૂત્રનો યુઝ કરવાનો આ વાળા કે બરાબર 2.303 છેદમાં ટી ટુ માઇનસ ટી વન લોગ આર વનની સાંદ્રતા છેદમાં આર ટુની સાંદ્રતા રાઈટ આ સૂત્રનો ઉપયોગ કરીને આપણે કે પણ ગણી શકીએ અને આપણને કદાચ શરૂઆતની કાં તો અંતિમ સાંદ્રતા ના આપેલી હોય તો આપણે એ સાંદ્રતા પણ ગણી શકીએ છીએ ઓકે હવે એના ઉદાહરણ જોઈએ તો કે ઇથિનનું હાઇડ્રોજનીકરણ રાઈટ ઇથિન એટલે સી ટુ એચ ફોર એનું હાઇડ્રોજનીકરણ એટલે હાઇડ્રોજન સાથેની પ્રક્રિયાથી શું મળે સી ટુ એચ સિક્સ અને એના વેગ બરાબર શું થાય છે તો કે કે ગુણ્યા સી ટુ એચ ફોરની સાંદ્રતા રાઈટ એવી જ રીતે બીજી પ્રક્રિયા છે તમને લોકોને એચ ટુ ઓ ટુની આઈ સાથેની આઈ ઉદ્દીપક આપને આગળ ભણ્યા રાઈટ તો શું મળે એચ ટુ ઓ પ્લસ આઈઓ માઇનસ અને એ આઈઓ માઇનસ ફરીથી એચ ટુઓ સાથે પ્રક્રિયા કરે તો એચ ટુઓ બને છે અને આઈ માઇનસ વત્તા ઓક્સિજન બને છે રાઈટ આ પ્રક્રિયા પણ કઈ છે તો કે પ્રથમ ક્રમની છે બીજી છે એન ટુઓ ફાઈવનું વિઘટન એમાંથી શું મળે છે તો કે એનઓ ટુ મળે છે વત્તા હાફ ઓક્સિજન મળે છે એ બે મોલ એન ટુઓ ફાઈવ લઈએ તો આપણને શું મળે છે તો કે એન ટુ ઓ ફોર મળે છે અને ઓ ટુ છૂટો પડે છે બીજી પ્રક્રિયા છે આયોડો ઇથેનની વિઘટનની પ્રક્રિયા તો એમાંથી ઇથિન મળે છે અને એચઆઈ મળે છે રાઈટ અને અથવા તો બીજું જો આપણે આયોડો ઇથેનની જગ્યાએ ક્લોરો ઇથેન લઈએ તો એમાંથી બાય પ્રોડક્ટ તરીકે શું મળશે એચસીએલ અને સી ટુ એચ ફોર ઇથિન તો આપણને મળશે જ રાઈટ એસઓ ટુ સીએલ ટુનું વિઘટનથી શું મળે છે તો કે એસઓ ટુ વત્તા સીએલ ટુ એવી જ રીતે ગ્લુકોઝના હાઇડ્રોલિસિસ રાઈટ એમાંથી આપણને શું મળે છે તો કે ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ મળે છે રાઈટ તો આ બધી જ પ્રક્રિયાઓ કઈ છે તો કે પ્રથમ ક્રમની પ્રક્રિયાઓ છે રાઈટ તમને કદાચ એક્ઝામમાં એવું પૂછી શકે કે પ્રથમ ક્રમની પ્રક્રિયાનો સૂત્ર તારવો અને તેના ઉદાહરણ
આપો, રાઈટ? તો બેમાંથી એક, બે અલગ અલગ ક્વેશ્ચન હતા, એમાંથી તમને લોકોને એક ક્વેશ્ચન પણ પૂછી શકે છે. ઓકે, થેન્ક યુ.